थैंक्स। इन्फिनिटिव फ्रेज में एक बीजी सेंटेन्स पेटर्न आप जैसे एम इनफ ना उपयोग थत हो वाक्य रचना टी डबल ओ एडजेक्टिव प्लस टू इन्फिनिटिव थी अलग वाक्य रचना है थोड़ी इन्फिनिटिव फ्रेज में एडजेक्टिव प्लस इनफ प्लस टू इन्फिनिटिव आ सेंटेन्स पेटर्न हम आप वाक्य में एप्लाय करने प्रयत्न करीशू। ओके आम के बाबत अपने ध्यान में ली लीए कि आ वाक्य रचना पॉजिटिव हे नेगेटिव नहीं थाय टी डबल ओ प्लस टी ओ टू इन्फिनिटिव जम नकारात्मक अर्थ बताशे नहीं आम हकारात्मक अर्थ बताती हो वाक्य रचना उपयोग आवशे। ओके तो बहुत सरलता थी आम समझी सको मोहन इज वेरी क्लेवर ही कैन सॉल्व द सम इजीली। मोहन खूब ज होशियार है ते सरलता की दाखला ने उकेली सके आम अपने सोथेड एप्लाय करव सोथेड एप्लाय करने अपने पहला जी गया एक प्रकार क्लेवर एडजेक्टिव है यनी पहला सो एना पी घेट लागसे वेरी निकली जैसे बस पहला अपने सोथेड एप्लाय करिए मोहन एट होशियार है कि सरलता से दाखिल उकेली सके वाक्य रचना बन से मोहन इज सो क्लेवर दैट ही कैन सॉल्व द सम इजीली। सो थे अप्लाय कर ओके हवे तमारे आमा एडजेक्टिव इनफ टू इन्फिनिटिव सेंटेन्स पेटर्न एप्लाय करवानी छे तो वाक्य में आवतु सो धेट केम अथवा कूड कैंसल करव पड़े बराबर आपू है तमारे कैंसल करव पड़े तो आम जुओ सो धेट अने केम कैंसल थी जैसे अने विशेषण से त्या एडजेक्टिव लागशे पछी इनफ अने टू इन्फिनिटिव क्रिया बने जोड़ाई जशे बे करता सेम छे मोहन मारे थी वपरायुं छे एटले थी पण आपणे कैंसल करी देवानुं। ओके मोहन इज क्लेवर इनफ टू सॉल्व द सम इजीली एडजेक्टिव पछी आ इनफ अने आ टू इन्फिनिटिव मोहन इज क्लेवर इनफ टू सॉल्व द सम इजीली। ओके वेरी सीम्पल सेंटेन्स पेटर्न तुम बहुत सरलता थी एने सॉल्व करी शको छो। सोहम इज क्वाइट स्ट्रॉंग सोहम खूब शक्तिशाली है ही कैन लिफ्ट द बॉक्स ते बॉक्स उचकी सके। ओके हवे आमा सो धेड एप्लाय करिए सो धेड एप्लाय करवामां आपणो एडजेक्टिव थशे स्ट्रॉंग क्वाइट अधिकता सूचक शब्द हे वेरी से क्वाइट है निकली हे हाँ एनी पहला एडजेक्टिव पहला सो एना पछी धेड एप्लाय करी दईए सोहम इज सो स्ट्रॉंग धेट ही कैन लिफ्ट द बॉक्स सोहम एटलो बधो शक्तिशाळी छे के ते बॉक्स ने उठी सके छे आमां सो धेट एप्लाय कर्यु हाँ सोहम इज सो स्ट्रॉंग धेट ही कैन लिफ्ट द बॉक्स। हवे आपणे एडजेक्टिव इनफ टू इन्फिनिटी लेवानुं छे तो तमारे सो धेट केन अथवा कूड आवतुं होय ते कैंसल करवुं पड़शे तो आपणी पासे सो धेट अने केन आ त्रण बाबतो कैंसल कर दईए अने उपरनो सेंटेन्स पेटर्न एप्लाय करिए एडजेक्टिव इनफ अने टू इन्फिनिटी
बने पता सेम है तो आ सोहम माटे ही वपराय छे कैंसल कर देवानो कारण एक ज सेंटेन्स में एक ज व्यक्ति उल्लेख बीजी वार न आवो जोईए सोहम इज स्ट्रॉंग इनफ टू लिफ्ट ध बॉक्स सोहम एटलो शक्तिशाली छे के सरळताथी बॉक्स ऊंचकी शके तेम छे बराबर एडजेक्टिव इनफ अने टू इन्फिनिटिव बहुत सरल वाक्यरचना छे आमां માત્ર નોટ નો ઉપયોગ નથી આવતો બરાબર જે આપણે અગાઉ જોઈ ગયા એનાથી થોડીક અલગ પડશે વાક્ય બીજા વધુ એક્ઝામ્પલ આપણે જોઈએ હી ઇઝ ક્વાઇટ मैच्योर ही कैन टेक द डिसीजन ते खूब मैच्योर है परिपक्व है ही कैन टेक द डिसीजन ते निर्णय लई शके तेम छे आमां आपणे सो देट एप्लाय करीए सो देट एप्लाय करो तो आपणो एडजेक्टिव थशे मैच्योर एनी पहेला सो एना पछी है अधिकार सूचक शब्द कैंसल थशे बराबर ही इज so mature that he can take the decision okay તેટલો તો મેચ્યોર છે કે તે ડિસિઝન લઈ શકે તેમ છે હવે આમાં શું કરવાનું so that can અથવા could cancel થશે so that અને can cancel થશે ही कई बार यहाँ रिपीट थाया छे जे आपणे एने पण कैंसल करिए ओके ही इज हवे आ सूत्र आपणे एप्लाय करिए छे एडजेक्टिव इनफ टू इन्फिनिटिव ही इज मैच्योर इनफ टू टेक द डिसीजन हाँ अहीं एडजेक्टिव इनफ टू इन्फिनिटिव એટલો બધો મેચ્યોર છે કે તે નિર્ણય લઈ શકે તેમ છે ઓકે નાઉ નેક્સ્ટ સેન્ટેન્સ રતન ઇઝ વેરી રિચ હી કેન પરચેઝ એ કાર रतन इज वेरी रिच रतन खूब रिच है धनिक है ही कैन परचेज अ कार ते कार खरीद सके तेम छे सो धेट एप्लाय करिए हाँ तो सो धेट माटे एप्लाय करो आपनो एडजेक्टिव रिच एनी पहेला सो एना पछी धेट लागशे वेरी शब्द अधिकता सूचक शब्द बनी गयो छे बराबर सो धेट एप्लाय करिए रतन इज सो रिच धेट he can purchase a car ratan is so rich that he can purchase a car ratan etlo bodho dhanik chhe ke te car khari shake tem chhe ave ama apne adjective enough to infinitive apply karu chhe to tamare pehla so that can ke could cancel karu padse aa so that na can cancel karu chhe ave apne adjective enough to infinitive apne adjective chhe rich ત્યાં આપણે હવે એપ્લાય કરીશું રતન ઇઝ રિચ ઇનફ ટુ પરચેઝ એ કાર રતન એટલો રિચ છે કે તે કાર ખરીદી શકે તેમ છે હા આમાં હી સરનામ પરિવાર શીખાય રતન માટે એટલે એ પણ આપણે કેન્સલ કર્યું છે रतन इज रिच इनफ टू परचेज अ कार हाँ तो यहाँ टू इन्फिनिटिव में उपयोग आप करें ओके
Suman is quite bold. She can go along in the forest. Suman ખૂબ જ નીડર છે, બોલ્ડ એટલે નીડર. તે એટલે જંગલમાં જઈ શકે તેમ છે. આમાં પહેલું આપણે શોધ એપ્લાય કરીશું. તો શોધ એપ્લાય કરવા માટે આપણે એડજેક્ટિવ બોલ્ડ ક્વાઇટ ઇઝી જશે, અધિકાર સૂચક શબ્દ, અને શોધ એપ્લાય કરીએ. સુમન ઇઝ સો બોલ્ડ ધેટ શી કેન go along in the forest. Suman એટલી બધી નીડર છે કે તે એકલી જંગલમાં જઈ શકે તેમ છે. ઓકે, હવે આપણે એડજેક્ટિવ ઇનફ ટુ ઇન્ફિનિટિવ સેન્ટેન્સ સેન્ટેન્સ પેટર્ન એપ્લાય કરવાની છે. તો એમાં આપણે સો ધેટ કેન કેન્સલ કરીશું. સુમન માણેક અહીંયા શી સરનામ ફરી આવ્યું છે એટલે એને પણ કેન્સલ કરીશું. એટલે આ સેન્ટેન્સ પેટર્ન પ્રમાણે સુમન ઇઝ બોલ્ડ ઇનફ ટુ ગો અલોંગ ઇન ધ ફોરેસ્ટ. ઓકે, બોલ્ડ એડજેક્ટિવ આ ઇનફ અને આ ટુ ઇન્ફિનિટિવ. સુમન એટલી બધી લીડર છે કે તે એટલે જ જંગલમાં જઈ શકે તેમ છે. ઓકે, ધ ફ્લેટ ઇઝ વેરી બિગ, ઇટ કેન એકોમોડેટ ટુ ફેમિલીઝ. ફ્લેટ ખૂબ જ મોટો છે, તે બે ફેમિલીનો સમાવેશ કરી શકે તેમ છે. પહેલા આપણે આમાં સો ધેટ એપ્લાય કરીએ. તો સો ધેટ એપ્લાય કરવા માટે આપણું એડજેક્ટિવ છે બિગ, એની પહેલાં સો, એના પછી ધેટ લાગશે. અધિકતા સૂચક શબ્દ કેન્સલ કરીશું, બરાબર. એટલે સેન્ટેન્સ આ બનશે, ધ ફ્લેટ ઇઝ સો બિગ ધેટ ઇટ કેન એકોમોડેટ ટુ ફેમિલીઝ. ઓકે, ધ ફ્લેટ ઇઝ સો બિગ ધેટ ઇટ કેન એકોમોડેટ ટુ ફેમિલીઝ. ફ્લેટ એટલો બધો મોટો છે કે તે બે કુટુંબનો સમાવેશ કરી શકે તેમ છે. હવે આમાં આપણે સો ધેટ કેન કેન્સલ કરવાનું થશે. હા, સો ધેટ અને આ કેન કેન્સલ થઈ જશે. હા, અને આપણે ઉપર એક સેન્ટેન્સ પેટર્ન એડજેક્ટિવ ઇનફ ટુ ઇન્ફિનિટિવ એપ્લાય કરીએ. હવે ફ્લેટ માટે જ અહીંયા ઇટ વપરાય છે, તો એને પણ કેન્સલ કરી નાખીએ. ઓકે, ધ ફ્લેટ ઇઝ ટુ બિગ ટુ એકોમોડેટ two families. The flat is too big to accommodate two families. Flat એટલો બધો મોટો છે કે તે બે કુટુંબનો સમાવેશ કરી શકે તેમ છે. સોરી, આમાં એડજેક્ટિવ લેવાનું છે. સોરી, ધ ફ્લેટ ઇઝ બિગ ઇનફ ટુ એકોમોડેટ two families. Now the flat is big enough, adjective enough અને આ ટુ ઇન્ફિનિટિવ. ફ્લેટ એટલો બધો મોટો છે કે તે બે કુટુંબનો સમાવેશ કરી શકે તેમ છે. ઓકે, એટલે આમાં એડજેક્ટિવ ઇનફ ટુ ઇન્ફિનિટિવની સેન્ટેન્સ પેટર્ન આપણે એમાં એપ્લાય કરી છે. નાઉ વન મોર એક્ઝામ્પલ. થોડીક પ્રેક્ટિસ તમે કરશો, પછી તમે બીજા વાક્યો તમને પ્રેક્ટિસ માટે આપીશું, એટલે તમે એને બહુ ઇઝી વેમાં સોલ્વ કરી શકો તેમ છે. હા, તમારે કોઈ
વધારે કોઈ મુશ્કેલીમાં પડશે નહીં. થોડાક એક્ઝામ્પલને તમે જોતા જશો તો એ જ પ્રમાણે તમે એને સોલ્વ કરી શકો છો. રાહુલ ઇઝ વેરી ટોલ. હી કેન રીચ ટુ ધ શેફ. રાહુલ ખૂબ જ ઊંચો છે, તે અભય સુધી પહોંચી શકે તેમ છે. હવે આમાં આપણે સો થેટ એપ્લાય કરીએ. આપણો એડજેક્ટિવ થશે ટોલ, એની પહેલાં વેરી નીકળી જશે, ટોલની પહેલાં સો, એના પછી થેટ મૂકીએ. રાહુલ ઇઝ સો ટોલ ધેટ હી કેન રીચ ટુ ધ શેલ્ફ. બરાબર, સો થેટ એપ્લાય કર્યું. રાહુલ એટલો ઊંચો છે કે તે શેલ્ફ સુધી પહોંચી શકે તેમ છે. હવે આપણે સો થેટ કેન કેન્સલ કરવાનું છે. સો થેટ કેન કેન્સલ થશે. રાહુલ માટે સરનામ હી વપરાયું છે, એટલે આ હી પણ કેન્સલ થશે. હવે આપણે એડજેક્ટિવ ઇનફ ટુ ઇન્ફિનિટિવ એપ્લાય કરીએ. બરાબર, રાહુલ ઇઝ ટોલ ઇનફ ટુ રીચ ટુ ધ શેલ્ફ. બરાબર, રાહુલ એટલો બધો ઊંચો છે કે તે શેલ્ફ સુધી પહોંચી શકે તેમ છે. રાહુલ ઇઝ ટોલ ઇનફ ટુ રીચ ટુ ધ શેલ્ફ. એટલે અહીંયા એડજેક્ટિવ ઇનફ અને ટુ ઇન્ફિનિટિવ, આ સેન્ટેન્સ પેટર્ન આપણે ફોલો કરતા જઈએ છીએ. અનધર સેન્ટેન્સ, ધ ઇન્ડિયન આર્મી ઇઝ quite strong, it can defeat the army of China. The Indian army is quite strong. Bharatiya Sena khub shaktishali chhe. It can defeat the army of China. Te China ni army ne harai shake tem chhe. પહેલાં આપણે એમાં સો થેટ એપ્લાય કરીએ. સો થેટ એપ્લાય કરવા માટે આપણો એડજેક્ટિવ સ્ટ્રોંગ છે, એની પહેલાં આવું પોઈન્ટ નીકળી જશે. ઓકે, સ્ટ્રોંગને આપણે પહેલાં સો, એના પછી થેટ લગાવીએ. ધ ઇન્ડિયન આર્મી ઇઝ સો સ્ટ્રોંગ ધેટ ઇટ કેન defeat the army of China. The Indian army is so strong that it can defeat the army of China. હવે so that અને can cancel કરીશું. બરાબર, હવે ઇન્ડિયન આર્મી માટે જ અહીંયા ઇટ વપરાયું છે, એટલે એ પણ કેન્સલ થઈ જશે. અને આપણે ઉપરની સેન્ટેન્સ પેટર્ન એડજેક્ટિવ ઇનફ ટુ ઇન્ફિનિટિવ એપ્લાય કરીએ. ધ Indian army is strong enough to defeat the army of China. Right? Adjective enough to infinitive. The Indian army is strong enough to defeat the army of China. ઇન્ડિયન આર્મી એટલી બધી સ્ટ્રોંગ છે, મજબૂત છે કે તે ચાઇનાની આર્મીને પરાસ્ત કરી શકે છે. નેક્સ્ટ એક્ઝામ્પલ, the teacher's voice was very loud. We could
hear it properly. शिक्षक का आवाज खूब आज मोटो हो तो हमें तेने बराबर सांभळी शक्या. हवे आमां पहेलो हवे सो धेने ट्राय करवानो छे. सो धेने ट्राय करवा माटे आपणे एडजेक्टिव लावू छे, एनी पहेला सो एना पछी धेड लागशे, वेरी कैंसल थई जशे. ओके, ध टीचर्स वॉइस वॉज सो लाउड धेट we could hear it properly. So that I heard. The teacher's voice was so loud that we could hear it properly. अबे अमाकी अपने so that can could cancel कर पड़े. So that यहाँ कुछ से भुक्का चल जाए ना cancel करिए. आ sentence पैटर्न adjective ना कोई इंटरेस्ट अलग करवा लूँ. હવે બીજી એક વાત કે આ વાક્ય રચનામાં બંનેનો કર્તા અલગ અલગ છે. પ્રથમ વાક્યમાં કર્તા સ્થાને ધ ટીચર્સ વોઇસ છે, બીજામાં વી છે. તો બીજા વાક્યનો વી આપણે લેવાનો ફોર અસ, બરાબર? એટલો ફેરફાર તમારે વધારે કરવાનો છે. ધ ટીચર્સ વોઇસ વોઝ, હવે એડજેક્ટિવ ઇનફ ટુ ઇન્ફિનિટિવ. ધ ટીચર્સ વોઇસ વોઝ લાઉડ ઇનફ, लाउड एडजेक्टिव आ इनफ. हवे टू इन्फिनिटिव किए एनी पहला तमारे बीजो करता उल्लेख करवानो छे, एटले अहींया और वी छे एम थशे फॉर अस. फॉर अस टीचर वॉइस वॉज लाउड इनफ फॉर अस टू हियर प्रॉपरली. इट पण निकळी जशे. टीचर वॉइस वॉज लाउड इनफ फॉर अस टू हियर प्रॉपरली. આમાં વધારાની બાબત કઈ આવી? બે કરતાં અલગ છે તો એમાં બીજા વાક્યમાં તો બી છે, એની જગ્યાએ તમારે ફોર અસ કરવું પડે. હા, એટલો એક સાધારણ ફેરફાર તમારે વધારે એમાં વિચારવો પડશે. ધ પેપર વોઝ વેરી ઇઝી, સ્ટુડન્ટ્સ કુડ આન્સર ઇટ નાઇસલી. પેપર ખૂબ જ સરળ હતું, વિદ્યાર્થીઓ બહુ સારી રીતે તેનો જવાબ આપી શક્યા. આમાં આપણે પ્રથમ સો ઘેટ એપ્લાય કરવાનું છે. હા, પહેલું આપણે સો ઘેટ લઈએ. સો ઘેટ એપ્લાય કરવા માટે આપણું એડજેક્ટિવ હશે ઇઝી, એની પહેલાં સો એના પછી ધેટ લાગશે, વેરી કેન્સલ થશે. ધ પેપર વોઝ સો ઇઝી ધેટ ધ સ્ટુડન્ટ્સ કુડ આન્સર ઇટ નાઇસલી. પેપર એટલું સરળ હતું, ધ પેપર વોઝ સો ઇઝી ધેટ ધ સ્ટુડન્ટ્સ કુડ આન્સર ઇટ નાઇસલી. હવે સો ધેટ એમાં આપેલું છે, હવે શું કરવાનું છે? સો ધેટ અને કુડ કેન્સલ કરવાનું અને એડજેક્ટિવ ઇનફ ટુ ઇન્ફિનિટિવ આપણે એપ્લાય કરવાનું. હજુ બીજી વાત આમાં કે કર્તા બંનેના અલગ છે. પ્રથમ વાક્યમાં કર્તા સ્થાને ધ પેપર છે, બીજામાં ધ સ્ટુડન્ટ્સ છે. બીજા વાક્યમાં ધ સ્ટુડન્ટ્સ આવે ત્યાં તમારે ફોર પ્રેપોઝિશનનો ઉપયોગ કરવો પડશે. ધ પેપર વોઝ ઇઝી ઇનફ ફોર ધ સ્ટુડન્ટ્સ ટુ આન્સર નાઇસલી. ધ પેપર વોઝ ઇઝી ઇનફ એડજેક્ટિવ ઇનફ અને ટુ ઇન્ફિનિટિવ, અને જ્યાં કરતા અલગ છે તો એમાં તમારે ફોર પ્રેપોઝિશનનો ઉપયોગ કરવો પડ્યો છે. ધ પેપર વોઝ ઇઝી ઇનફ ફોર ધ સ્ટુડન્ટ્સ ટુ આન્સર નાઇસલી. ઓકે, હવે આ બે સેન્ટેન્સ પેટર્ન તમે જોઈ, ટી ડબલ ઓ સેન્ટેન્સ પેટર્ન અને ઇનફની સેન્ટેન્સ પેટર્ન. હવે આ બંનેની પ્રેક્ટિસ માટે હું તમને અલગ વિડીયોની અંદર સેન્ટેન્સ આપીશ.
એ બધા સેન્ટેન્સના આન્સર પણ તમારે તમારી નોટમાં લખવાના છે. આ બધા સેન્ટેન્સ છે એ પણ તમારે આ વિડીયો રિપીટ કરવાનો છે અને તમારી નોટમાં દરેક સેન્ટેન્સ તમારે લખવાનો પ્રયત્ન કરવાનો છે. ઓકે, અને જે નેક્સ્ટ વિડીયો તમને એની પ્રેક્ટિસ માટે આપું એ પણ તમારે તમારી નોટમાં બહુ સારી રીતે નોંધ કરવાનો છે. હા, ઓકે, ગુડ લક.